વિડીયોની અંદર તમે જે ઇકો ગાડી જોઈ રહ્યા છો અંસારભાઈને વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો. ઇકો ગાડીની ટોટલ માહિતી આપી દઈશ તમને. વિડીયો સારો લાગે તો લાઈક શેર, આવા વિડીયો દરરોજ જોવા મારું ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મારુતિ સુઝુકી ઇકો ગાડી છે અને વેચવાની છે અંસારભાઈને. મોડલની વાત કરું તો 2019ના મોડેલની ગાડી છે. 5 સીટર એસી ગાડી જોવા મળશે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી માં જોવા મળશે, આરસી એન્ટ્રી સાથે. કલર છે વ્હાઇટ કલરમાં ગાડી અને અંસારભાઈ બીજા ઓનર છે આ ગાડીના. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. ઇન્સ્યોરન્સ પણ કમ્પ્લીટ અત્યારે ચાલુ જોવા મળશે અને 64,000 કિલોમીટર ચાલેલી છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. ઓરિજિનલ આખી ગાડી છે. એન્જિન પાવરફુલ, ક્યાંય પર સડો નથી. એસી કમ્પ્લીટ ચાલુ. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે. જીજે 05 સુરતનું પાર્સિંગ. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો અને એકદમ વ્યાજબી ભાવે મળી જશે. કિંમતની વાત કરું તો આ ગાડીની અંદાજિત કિંમત 4,75,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ નથી. તમારે આ ગાડી લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર બગસરા જોવા મળશે. ગાડી લેવાની હોય તો અંસારભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, તે લિંક ઉપર ક્લિક કરી ઇકો લઈ શકશો. વિડીયો નીચે અંસારભાઈના 95,371 વાળા નંબર પર ફોન કરી ઇકો લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.